मातरम बाळ मित्रों, गुड मॉर्निंग। ऑनलाइन एजुकेशन में आपनो हार्दिक स्वागत छे। स्टैंडर्ड 6 सब्जेक्ट एसएसएन चैप्टर 3 प्राचीन नगरो अने ग्रंथों। तेमनी अंदर आपणे दीकराओ पहेला प्रस्तावनामां आपणे हड़प्पा संस्कृति विषे आपणे वार्तालाप करी गया। त्यारबाद आपणे केनी नगर रचना विषे वार्तालाप करी। त्यारबाद शेना विषय करी तो हड़प्पीय सभ्यतानु आर्थिक जीवन एना विषयनी चर्चा करी गया। पछी हड़प्पीय सभ्यतानु समाज जीवन विषय चर्चा करी। त्यारबाद आपणे धर्म जीवन अने अंतिम विधि तेना विषे आपणे चर्चा करी। त्यारबाद लिपि अने भाषा विषे चर्चा करी। त्यारबाद गुजरातमां हड़प्पीय सभ्यताना स्थळો विषे चर्चा करी। हवे आपणे जोवानुं छे हड़प्पीय सभ्यतानो अंत, એટલે કે હડપ્પીય સભ્યતાનો અંત કેવી રીતના આવ્યો। તો ઇતિહાસકારો ધરતીકંપ, પૂર, રોગચાળો કે બાહ્ય આક્રમણના કારણે આ સભ્યતાનો અંત આવ્યો હશે તેવું માને છે। એટલે કે ઇતિહાસકારો છે તે ધરતીકંપ, પૂર, રોગચાળો કે બાહ્ય આક્રમણના કારણે આ સભ્યતાનો અંત આવ્યો હશે તેવું માને છે। જો કે આજે પણ ઇતિહાસકારો માટે તેનો અંત સંશોધનનો વિષય રહ્યો છે। એટલે ઇતિહાસકારો એટલે કે જે ઇતિહાસ આપણને શું જણાવે છે કે ધરતીકંપ જે આ કુદરતી આફતો છે તે ધરતીકંપ, પૂર અથવા તો રોગચાળાને કારણે આ સભ્યતાનો શું થયો હશે, અંત આવ્યો હશે, અથવા તો કોઈકના આક્રમણને કારણે પણ તેમનો અંત આવ્યો હશે આવું માનવામાં આવે છે। જો કે આજે પણ ઇતિહાસકારો માટે તેનો અંત સંશોધનનો વિષય રહ્યો છે। એટલે આજે પણ ઇતિહાસકારો છે તે આજે પણ અત્યાર સુધી પણ તે હડપ્પીય સભ્યતાનો અંત વિશે સંશોધન એટલે કે જાણી શક્યા નથી, એટલે કે તેના માટેનો એક વિષય બની ગયો છે। શું બની ગયો છે? ઇતિહાસકારો છે તેના માટે હડપ્પીય સભ્યતાનો અંત એ કેવો બની ગયો છે? એક વિષય સ્વરૂપ બની ગયો છે। તેનો ક્યારે તે લોકો ઉકેલ અથવા તો તેને શોધી શક્યા નથી કે ઇતિહાસકારોનો અંત કેવી રીતના આવ્યો હશે। તો દીકરાઓ, અહીંયા હડપ્પીય સભ્યતાનો અંત છે તેના વિશે આપણે ચર્ચા કરી ગયા। ત્યારબાદ આપણે જોવા છે ઋગ્વેદ, આપણા પ્રાચીન ગ્રંથો। અહીંયા નગર રચના છે ક્યાં? તો હડપ્પીય સભ્યતાનો અંત આવ્યો ત્યાં આપણી જે નગર રચના છે, પ્રાચીન નગર રચના, તે અહીંયા પૂર્ણ થાય છે। હવે નવો ટોપિક આવે છે કે પ્રાચીન ગ્રંથો। તો પ્રાચીન ગ્રંથોની અંદર ઋગ્વેદ, ઋગ્વેદ વિશે આપણે જાણવાનું છે, તે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે થોડી ઘણી ઋગ્વેદ વિશેની વાર્તાલાપો કરશું। તો હોમવર્કની અંદર દીકરાઓ, હોમવર્ક આપી દઉં તમને, તો હોમવર્કની અંદર તમારે દીકરાઓ આઈડિયલનો ભાગ 2, સામાજિક વિજ્ઞાનમાં આઈડિયલનો ભાગ 2 તેની અંદર પેજ નંબર 23 પર હડપ્પીય સભ્યતાનો અંત છે તે ટોપિકના જેટલા સવાલ જવાબ છે તે તમારા સ્વાધ્યાય પોથીની અંદર પૂરવાના છે, રીડ પણ કરવાનું છે, તેની સાથે સાથે તમારે પાકા પણ કરવાના છે। તો અહીંયા તે આપણે હડપ્પીય સભ્યતાના અંત સાથે આપણે જે પ્રાચીન નગર રચના છે તેનો પણ આપણે અંત આવે છે। હવે ત્યારબાદ નવો ટોપિક શરૂ થાય છે જે આપણા પ્રાચીન ગ્રંથો તેની અંદર ઋગ્વેદ અને તેનું અધ્યયન, શું ઋગ્વેદ વિશે આપણે જાણવાનું છે, જે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર જોઈશું। થેન્ક યુ દીકરાઓ।